નમસ્કાર દર્શક મિત્રો, હું છું નાથ બાવા ભાવીની. સ્પીડ ન્યૂઝ 70માં આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું આજના સમાચાર વિગતવાર. જૂનાગઢ કેશોદના જલારામ મંદિર દ્વારા નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. જલારામ માનવ સેવા સમિતિ દ્વારા નેત્ર નિદાન કેમ્પ અને નિરામય ગુજરાત અભિયાન અંતર્ગત ડાયાબિટીસ હેલ્થ ચેકઅપ કેમ્પનું યોજાયું હતું. કેશોદના જલારામ માનવ સેવા સમિતિ અને જલારામ મંદિર દ્વારા દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રણછોડદાસજી આશ્રમ અને રાજકોટના સહયોગી શ્રી નેત્ર નિદાન કેમ્પ અને નિરામય ગુજરાત અભિયાન અંતર્ગત સિવિલ હોસ્પિટલ કેશોદના દીપેન અટારા અને એનસીડી વિભાગના જીતેન્દ્ર ચાંદીગરા દ્વારા 25 જેટલા લાભાર્થીઓ અને હેલ્થ ડિજિટલ આઈડી કાર્ડ્સ આપવામાં આવેલા છે, તેમજ 80 જેટલા લોકોને ડાયાબિટીસ ચેકઅપ કરી આપવામાં આવેલા હતા, તેમજ નેત્ર નિદાન કેમ્પમાં આજરોજ 185 જેટલા દર્દીઓ તપાસ કર્યા બાદ 44 જેટલા દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે મોકલવામાં આવેલા છે. જલારામ મંદિર દ્વારા આજનો આ કેમ્પ 258મો હતો અને કુલ 17,632 દર્દીઓ જલારામ મંદિર ખાતે યોજાયેલા કેમ્પનું લોકોએ આંખોની દ્રષ્ટિ મળેલ છે, જેમાં આજના કેમ્પમાં જીવાભાઈ રાતિયા માધવ જ્વેલર્સ દ્વારા કેમ્પમાં આવનારા તમામને ભોજનના દાતા તરીકે સહયોગ આપવામાં આવેલો હતો. અહેવાલ દિનેશ મૈડા સાથે કેશોદ. જય જલારામ. આજરોજ કેશોદ જલારામ મંદિર મુકામે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. દર પહેલા અને ત્રીજા રવિવારે જલારામ મંદિર દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજરોજ પણ આ જે કેમ્પ આયોજન થયેલું તેની અંદર લગભગ 185 જેટલા દર્દીઓને તપાસી અને 44 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવેલા હતા. એ ઉપરાંત ડાયાબિટીસ ચેકઅપનો પણ કેમ્પ રાખવામાં આવેલો હતો અને આયુર્વેદિક કેમ્પ પણ અત્રે રાખવામાં આવેલો હતો, જેની અંદર પણ ઘણા બધા દર્દીઓએ ભાગ લીધો હતો. અમારે આ જે કેમ્પ થાય છે એની અંદર જુદા જુદા ભોજનદાતાઓ હોય છે. આજે અમારે આ રાજાતિયાભાઈ જે છે એમના તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે એમનો જલારામ મંદિર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. થેન્ક યુ વેરી મચ. જય જલારામ.